હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયા ચેનલ. કોરોના વાયરસની સિચ્યુએશનને ધ્યાનમાં લઈને આજે હું આયુર્વેદિક ઉકાળાની રેસિપી લઈને આવી છું. આજે આપણે બે ટાઈપના ઉકાળા બતાવવાના છીએ. શરદી, ખાંસી અને વાયરલ ઇન્ફેક્શનમાં રાહત આપે એવા ઉકાળા ઘરે કેવી રીતે બનાવવા એ આજે હું તમને બતાવીશ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલાં ઉકાળામાં આપણે આટલી ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે. તો અહીંયા મેં 10થી 15 જેટલા તુલસીના ફ્રેશ પાન લઈ લીધા છે અને ગ્રીન ટીનું એક પાન લીધું છે. જો તમારી પાસે હોય તો એડ કરવાનું, નહીં તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ગ્રીન ટીનું પાન એડ કરવાથી આપણા ઉકાળામાં બહુ સરસ ટેસ્ટ પણ આવશે અને સ્મેલ પણ આવશે. અને અહીંયા મેં અડધી ચમચીથી પણ ઓછો એવો સૂંઠ પાવડર લઈ લીધો છે અને અડધી ચમચીથી ઓછો એવો મરીનો ભૂક્કો લીધો છે. જો તમારી પાસે સૂંઠ પાવડર ના હોય તો તમે તેમાં આદુના રસ પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે સૂંઠ પાવડર મેં સ્ટોર કરી લીધો છે, તેમાંથી મેં અડધી ચમચીથી પણ ઓછો એવો એડ કર્યો છે. એક મોટી ચમચી જેટલો ગોળ લઈ લીધો છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે અને 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો નોર્મલ પાણી જ લેવાનું છે આપણે. તો સૌપ્રથમ તો આપણે એક બાઉલમાં તુલસીના પત્તાને આવી રીતે હાથની મદદથી મસળીને એડ કરવાના છે. તેની જગ્યાએ તમે ખાંડણીની મદદથી ખાંડીને પણ એડ કરી શકો છો. અને અહીંયા હું હવે ગ્રીન ટીનું પાન લઈ લઉં છું અને તેમાં એડ કરી દઉં છું. એ પાનને પણ હું મસળીને એડ કરીશ. તમારી પાસે હોય તો એડ કરવાનું, નહીં તો તમારે વધારે તુલસીના પાન પણ તમે એડ કરી શકો છો. તો આ બંને વસ્તુને આપણે હાથની મદદથી મસળીને લઈ લેવાની છે. તો હવે આપણે તેમાં સૂંઠ પાવડર અને મરીનો ભૂક્કો એડ કરી દેવાનો છે. આ એક પરફેક્ટ માપ છે. 1 ગ્લાસ પાણીમાં આપણે અડધી ચમચીથી પણ ઓછો એવો સૂંઠ પાવડર અને મરી પાવડર લેવાનો છે. વધારે એડ નથી કરવાનો, નહીં તો ઉકાળો થોડોક તીખો થશે. અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે. અને સૂંઠ પાવડરની જગ્યાએ તમે આદુનો ટુકડો પણ લઈ શકો છો ખમણીને. અને હવે હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઉં છું. હવે ગેસની ફ્લેમ ઓન કરીને આપણે આ મિશ્રણને ઉકાળવાનું છે. અને અહીંયા આપણે આ પાણી અડધું થાય ત્યાં સુધી આ ઉકાળાને ઉકાળવાનો છે. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. અને ચમચીની મદદથી હું સરસ રીતે મિક્સ કરી લઉં છું. અને હવે હું ગેસની સ્લો ફ્લેમ રાખી દઉં છું અને ઉકાળાને ઉકળવા દઉં છું. તો હવે આપણે બીજો ઉકાળાની રેસિપી જોઈ લઈએ. તો અહીંયા મેં 10થી 15 જેટલા તુલસીના પાન લઈ લીધા છે. અને આ ગિલોય છે, જેને ગળો પણ કહેવામાં આવે છે. અને આ બહુ લાભદાયક હોય છે. અને આ ગળો પીવાથી તાવ નથી આવતો એવું કહેવામાં આવે છે. તો આ ઉકાળામાં આપણે સ્પેશિયલ ગળો એડ કરવાના છે. તો અહીંયા આપણે 1 આંગળી જેટલો ગળો એડ કરીશું અને તુલસીના પાન એડ કરવાના છે. અને અહીંયા મેં તુલસીના ફ્રેશ પાન લઈ લીધા છે. અને અહીંયા આદુનો ટુકડો લીધો છે. અડધી ચમચી જેટલો અજમો લીધો છે. અડધી ચમચી જેટલી હળદર લીધી છે. તો આટલી બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે આપણને ઉકાળા બનાવવા માટે. અને 1 ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. તો આપણે એક બાઉલમાં આ બધી વસ્તુને એડ કરી દેવાની છે. તો સૌપ્રથમ તો હું તુલસીના પાનને હાથની મદદથી મસળીને એડ કરી દઉં છું બાઉલમાં. તમે તેને ખાંડીને પણ એડ કરી શકો છો. મેં થોડા વધારે પાન લીધા છે એટલે હું તેને હાથની મદદથી મસળું છું. તો હવે આપણે આ આદુના ટુકડાને ખમણી લેવાનો છે. તો હું ખમણીની મદદથી આદુને ખમણી લઉં છું. અને પછી તેમાં હું બાકીના જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દઉં છું. તો અહીંયા મેં 1 આંગળી જેટલો જ ગળો લીધો છે. તો તેને હું આવી રીતે સાણસીની મદદથી દબાવીને એડ કરી દઉં છું, જેથી તેનો રસ બધો બહાર આવી જશે. તેની જગ્યાએ તમે તેને ખાંડણીમાં ખાંડીને પણ એડ કરી શકો છો. તો આવી રીતે આપણે ગળાને એડ કરવાનું છે. અને અજમો આપણે હાથની મદદથી મસળીને એડ કરવાનો છે. તો હાથની મદદથી હથેળીથી મસળીને એડ કરી દઈએ. અને હળદર પણ એડ કરી દેવાની છે. તો હવે આપણે આ મિશ્રણમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે. અને આ મિશ્રણને આપણે ગેસની ફ્લેમ ઓન કરીને ઉકળવા માટે મૂકી દેવાનું છે. તો બંને ગેસના ચૂલા પર મેં બંને ઉકળવા માટે મૂકી દીધા છે. અને આ ઉકાળામાં આ પાણી અડધું થાય ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું છે. અને ગેસની ફ્લેમ આપણે
સ્લો રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે બંને ગેસના ચૂલા પર મેં એક એક ઉકાળા બનાવવા માટે મૂકી દીધા છે. તો બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે, કારણ કે મેં એમાં ગ્રીન ટી, તુલસીના પાન એડ કર્યા છે, એટલે બહુ સરસ સ્મેલ આવી રહી છે અને બંને ઉકાળા સરસ રીતે ઉકળી રહ્યા છે. પરંતુ અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, હાઈ ફ્લેમ પર ઉકાળા નથી બનાવવાના. તો તમે જોઈ શકો છો કે હળદરવાળા ઉકાળાનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આવો ડાર્ક મરૂન કલર થાય ત્યાં સુધી આપણે આ ઉકાળાને ઉકાળવાનો છે. આ બંને ઉકાળામાં ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે વધારે ઓછા લઈ શકો છો, અથવા તો તમે કોઈ નવા ઇન્ગ્રીડિયન્ટ્સ તેમાં ઉમેરી પણ શકો છો. તો હવે 4-5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ ઉકાળાનું પાણી અડધું થઈ ગયું છે અને હવે આ ઉકાળા ઓલમોસ્ટ રેડી છે. તો હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને 2 ગ્લાસ લઈ લીધા છે અને તેમાં હું આ ઉકાળાને ગાળી લઉં છું. તો આપણે ગરણીની મદદથી બંને ઉકાળાને ગાળી લેવાના છે અને આ ઉકાળા આપણે થોડા ગરમ હોય ત્યારે જ પીવાના છે. તો હવે હું હલ્દીવાળો ઉકાળો પણ ગાળી લઉં છું. તો બંને આયુર્વેદિક ઉકાળા રેડી છે. કોરોના વાયરસના સંક્રમણથી બચવા આ ઉકાળાઓ ભૂલ્યા વગર ઘરના બધાને આપો અને દિવસમાં ગમે ત્યારે તમે આ ઉકાળા પી શકો છો અને શરદી, ખાંસી અને તાવથી દૂર રહી શકો છો. અને ટેસ્ટમાં પણ આ ઉકાળા બહુ જ સારા છે. તો મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને વધારે ને વધારે લાઈક અને શેર કરો, જેથી આપણે કોરોના વાયરસના સંક્રમણને અટકાવી શકીએ. થેન્ક યુ ફોર વોચિંગ.